हाय फ्रेंड्स, वेलकम टू माय यूट्यूब चैनल। સૌપ્રથમ આપણે પહેલાં દૂધ લેસી, દૂધમાં મેરવણ નાખી દેસી। આવી રીતે દૂધ જમાવાનું રહેશે। આપણે સૌપ્રથમ આપણે એક ગોરી લેસી। ગોરીમાં આપણે દહીં જામેલું નાખશી। જોઈ શકો છો તમે, દહીં એકદમ મસ્ત કડક થઈ ગયું છે, વગર ગરમ કરે, બહાર જેવું જ દહીં છે। હવે ચમચો ભરીને આપણે તેમાં નાખી દઈશું। દહીંને જમાવીને આપણે ફ્રીજમાં મૂકી દઈશું। પછી આપણે લેશું દહીં, એટલે એકદમ મસ્ત કડક માખણ બનશે। હવે જોઈ શકો છો આપણે અંદર બધું દહીં નાખી દીધું છે। હવે તેમાં બરફ લેશી ને બરફના ઝીણા ઝીણા ટુકડા કરી લેશી। ટુકડા કરીને અંદર એડ કરી દઈશું। આ નાખવાથી થોડુંક વધારે દહીં ઠંડુ થઈ જાય છે અને મસ્ત માખણ કડક, એકદમ કડક બને છે। હવે આપણે તેમાં વલોણું રાખી દઈશું। હવે 10-15 મિનિટ પછી આપણે જોશી। હવે જોઈ શકો છો આ માખણ થઈ ગયું છે, છાશ મસ્ત રીતે થઈ ગઈ છે, છાશથી માખણ છૂટું પડી ગયું છે। હવે તેને આપણે કાઢી લેશી। જે ગોરીની કિનારે પડ્યું છે દહીં, તેને આપણે છાશ અંદર નાખી દઈશું પાણી વડે। હવે જોઈ શકો છો માખણ એકદમ મસ્ત થઈ ગયું છે। હવે તેને આપણે ધીરે ધીરે કરીને કાઢી લઈશું બધું। આપણે બ્લેન્ડરથી બનાવી છીએ છાશ, તેમાં યલો કલરનું માખણ નથી હોતું, વ્હાઈટ હોય છે। જોઈ શકો છો આપણું માખણ તૈયાર છે। આ ઘરે બનાવેલું માખણ છોકરાઓ માટે તો બહુ જ પૌષ્ટિક હોય છે। મારો બાબુ તો એને બહુ જ ભાવે છે આ માખણ। આપણી છાશ બની રહી છે। જોઈ શકો છો કેટલી ઘાટી છે, 2 લીટરના દૂધમાંથી બનાવેલી દહીંમાંથી છાશ।